नमस्ते विद्यार्थी मित्रों, आज आप एक बार फरी कालना रूपनु अपने एक लैक्चर लई छे। कारण के वर्तमान काल, भविष्य काल, भूतकाल, आज्ञार्थ ने विद्यार्थ पांच कालना रूप एक एक मार्क में पूछाय छे। एटले पांच गुण कालना रूपोना छे। एटले विभक्ति अने काल आखा संस्कृतनी अंदर टेन्स अने विभक्ति आ बे बहु अगत्यना मुद्दाओ छे। तो एटला माटे आजे आपणे फरी वखत एक वक्त तमने पीडीएफ साथे हूँ तमने आ कालना रूप विषे समझूती आपू छू, जेमां सौ प्रथम छे वर्तमान कालना परस्मय पदना आ रूप, बराबर, जेने आपणे लट लकारना रूप तरीके पण ओळखीए छीए। प्रश्नपत्रमां आवी रीतनो प्रश्न तमने परीक्षामां पूछाय, वर्तमान कालना रूपो विषे एक प्रश्न पूछवामां आवशे। एक प्रश्न माटे त्रण विकल्प आपवामां आवशे, साचो विकल्प शोधी उत्तर लखवानो रहेशे, बराबर। आवी रीते प्रश्न पूछाय के अहींया पहेलो प्रश्न एवो आप्यो छे के अरहामी नो रूप परिचय आपो। तो अरह शब्द छे ये क्या टेबल्सना क्या खानामां आपेलो छे? तो के भाई वर्तमान कालना परस्मयी पदना उत्तम पुरुषना एक वचनमां अरहामी शब्द आपेलो छे। वर्तमान काल एटले शुं? जे क्रिया अत्यारे थई रही छे एने आपणे वर्तमान काल कहीए छीए, जेना प्रत्ययो आ प्रमाणे छे: मी, व, म, सी, थ, थ, ती, तह, अंति। आ छे ई परस्मयी पदना प्रत्ययो छे, बराबर। तो आ प्रत्ययो छे ई शब्दनी पाछळ लागेला होय त्यारे क्या पुरुषमां छे, क्या वचनमां छे ए तमारे दर्शાવવાનું હોય છે, અથવા શબ્દ ઓળખાવવાનો હોય છે કે ભાઈ તમને ત્રણ શબ્દ આપેલા હોય, અહીંયા પહેલું આપણે ઉત્તમ પુરુષના પહેલા ઉદાહરણમાં અર એટલે યોગ્ય હોવું એવો અર્થ છે એનો થાય છે, એમાં અરહામી, અરહાવ, અરહામ આવા ત્રણ વિકલ્પવાળા શબ્દો આપેલા છે। અને પછી તમને એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે પ્રથમ પુરુષનું એક વચનનું રૂપ બોલો। તો તમારે વિચાર કરવાનો ન હોય, તરત જ તે મી પ્રત્યય જોઈને અરહામી આપણે લખી નાખવાનું હોય। દાખલા તરીકે તમને એમ પૂછવું હોય પરીક્ષામાં કે મધ્યમ પુરુષનું એક વચન લખો, તો સી પ્રત્યય જો એને અરહસી એવું લખી નાખવાનું હોય, બરાબર। ત્યાર પછી અન્ય પુરુષનું બહુવચન કીધું હોય તો અરહંતી એવું તમારે લખવું છે। આવો લેક્ચર આપણે એક વખત લીધો છે, છતાં બીજી વખત આ લેક્ચર ભૂલાઈ ન જાય એ માટે પુનરાવર્તન કરું છું, જેથી કરીને તમે આ લોકડાઉનના સમયમાં આ કાળના રૂપ છે એ ફરી વખત પાકા કરી લેશો। એટલે ફરી વાર મી, વ, મ, સી, થ, થ, તી, તહ, અંતિ, અરહામી, અરહાવ, અરહામ, અરહસી, અરહથ, અરહથ, અરહતી, અરહતઃ, અરહંતિ, એવી રીતે તમને અહીંયા ગચ્છ શબ્દ આપ્યો છે જો, તો ગચ્છ એટલે જવું, તો એમાં પ્રથમ પુરુષ એક વચન હોય તો શું થયું? ગચ્છામી। ઉત્તમ પુરુષ દ્વિવચન થયું તો ગચ્છાવ, અને ઉત્તમ પુરુષ બહુવચન હોય તો ગચ્છામ, એવી રીતે મધ્યમ પુરુષ હોય તો ગચ્છસી, ગચ્છથ અને ગચ્છથ, અને અન્ય પુરુષ એકવચન દ્વિવચન હોય તો ગચ્છતી, ગચ્છતઃ અને ગચ્છંતી। આ તો આપણને આવડે જ છે। તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વર્તમાન કાળ પરસ્મય પદ પછી વર્તમાન કાળ આત્મને પદના પ્રત્યયો છે જોવાના છે। એના પ્રત્યયો કંઈક આ પ્રમાણે છે: ઈ, વહે, મહે, સે, ઇથે, ધ્વે, તે, ઇતે, અંતે। ફરી એકવાર બોલો: ઈ, વહે, મહે, સે, ઇથે, ધ્વે, તે, ઇતે, અંતે। તો આમાં પહેલું જ રૂપ આપેલું છે, બરાબર, એ, ધે। તો તમને એમ વિદ્યાર્થી મિત્રો વિચાર પણ આવવો જોઈએ કે અહીંયા તો એ ધી થવું જોઈએ, એની બદલામાં એ ધે શા માટે થયું? તો એ ધ માં અ છે અને ઈ, આમ અ પ્લસ ઈ તો સંધિના નિયમ મુજબ શું થઈ જશે? એ શબ્દ બનશે ત્યારે એ લખાશે, એટલે અહીંયા એ ધીની બદલામાં એ ધે લખાણું છે। એટલે પરીક્ષામાં એવું પૂછાય કે એ ધે, એધા વહે અને એધા મહે, આ ત્રણમાંથી ઉત્તમ પુરુષ એકવચનનું રૂપ કયું છે? તો એ ધે। ઉત્તમ પુરુષ દ્વિવચનનું રૂપ કયું છે? એધા વહે, અને બહુવચનનું રૂપ કયું છે? એધા મહે। એવી રીતે મધ્યમ પુરુષમાં એમ કીધું હોય કે એકવચનનું રૂપ શું છે? તો એ ધસે,
द्विवचन में एधे थे अने बहुवचन में एधद्वे। एवी रीते अन्य पुरुष एक वचन द्विवचन ने बहुवचन होय तो ए धे ते अने ए धन ते। पहला में मी व म सी थ थ ती त अंति आनी अंदर प्रत्यय छे ई वहे महे से इथे द्वे ते इते अंते। नीचे घणा बधा मैं तमने बीजा उदाहरणों पण आप्या छे बराबर। हवे आपणे बोर्ड में पूछायेला प्रश्नोनी थोड़ी चर्चा करीए के जो अहींया भ्रमंती शब्द आप्यो छे तो ए क्यूँ रूप कहेवाय अन्य पुरुष बहुवचन। प्रत्यथ तो वर्तमान कालनू थह प्रत्यय लागेलो छे एटला माटे वर्तमान कालनू रूप छे ई परस्मै पदनू बीजा पुरुषनू बहुवचन थयुं। पछी कुर्वंती अन्य पुरुष बहुवचन थयुं। इच्छामीनू उत्तम पुरुष एकवचन थयुं। भवामनु उत्तम पुरुष बहुवचन थयुं। स्मरंतीनु अन्य पुरुष बहुवचन थयुं। पठथनु वर्तमान काल मध्यम पुरुष नु बहुवचन थयुं। पछी लभंतेनु अन्य पुरुष बहुवचन थयुं। अने एधीनु वर्तमान कालनु प्रथम पुरुष एकवचन रूप थयुं। भ्रमंतीनु अन्य पुरुष बहुवचन थयुं। तो आवी रीते मार्च 19 सुधीमां जेटला प्रश्नों पूछा गेला छे एना मैं वर्तमान कालना रूपनी चर्चा तमारी सामे मूकी। हवे पछी छे बीजो काल सामान्य भविष्य काल। हवे एमां तमे जो पहला तो प्रत्ययो खास निरीक्षण करो जेवा वर्तमान कालमां प्रत्ययो छे ने एवा ज प्रत्ययो छे खाली मात्र आगळ श्या लगाड़ेलू छे। जो एनो पाछळनो प्रत्यय जो तो मी व म छे बराबर। सी थ थ छे ती तह अंति छे आगळ खाली श्या लगाड़ेलू छे श्यामी श्याव श्याम श्य सी श्य थ श्य थ श्यति शतः शंति। तो जो आ बहुत ध्यान राखीने एक वार समझी लेशो रूप तो तमने आमां अघरू पड़े एवुं छे नहीं। आ प्रत्ययो छे ये ज आपणे पाका करवाना छे एटले तमने संस्कृतना व्याकरणमां कोई वांधो आवे एवुं नथी। जो पहली वस्तु छे अहींया आपणे एक सरळ उदाहरण लईए तो अर्हश्यामी तो एमां प्रत्यय शुं लाग्यो छे श्यामी। पण ज्यारे आपणे शब्दनी साथे भविष्यकाळनो प्रत्यय जोड़ाए ત્યારે સસલાના સ ઉપરથી આપણે ષટકોણનો શ કરવો જરૂરી છે કારણ કે એ સંધિનો નિયમ છે। એટલા માટે શ્યા અર્હશ્યામી છે પ્રથમ પુરુષ એકવચન છે। અર્હશ્યાવ છે ઉત્તમ પુરુષ દ્વિવચન છે અને અર્હશ્યામ છે એ ઉત્તમ પુરુષ બહુવચન છે। એવી રીતે મધ્યમ પુરુષમાં અર્હશ્યસી અર્હશ્યતિનો અર્થ થાય છે યોગ્ય હોવું અર્હ એટલે યોગ્ય હોવું। એવી રીતે ગમી અહીંયા આપણે પામવું એટલે અધિગમશ્યતિ બોલાવવું એટલે આહ્યામી આવવું એટલે આ ગમિષ્યામી ઈચ્છવું એટલે એ ઈષ્યામી પાસે બેસવું એટલે ઉપેક્ષામી આવા શબ્દો છે એ વિભક્તિના। આપણે જેમ ક્રિયાપદો ગુજરાતીમાં હોય છે અને તમારે ઇંગ્લિશમાં વર્બ હોય એવી જ રીતનું આ પણ એક રૂપ છે જેમાં ક્રિયાવાચક શબ્દો બતાવ્યા છે। તો વિદ્યાર્થી મિત્રો ફરીવાર શ્યામી શ્યાવ શ્યામ શશી શથ શથ શતિ શતઃ શંતિ અર્હશ્યામી અર્હશ્યાવ અર્હશ્યામ અર્હશ્યસી અર્હશ્યથ અર્હિષ્યથ અર્હશ્યતિ અર્હશ્યતઃ અર્હિષ્યંતિ। એવી રીતે આપણે બીજું ગમિષ્યામીનું રૂપ જોઈએ તો ગમિષ્યામીમાં પ્રથમ પુરુષ એક વચન પછી ગમિષ્યાવ એટલે પ્રથમ પુરુષનું દ્વિવચન ગમિષ્યામહ એટલે તમારું ગમિષ્યામી એટલે ત્રીજા પ્રથમ પુરુષનું બહુવચન। એવી રીતે તમે જો ગમિષ્યસી એટલે પ્રથમ મધ્યમ પુરુષનું એકવચન ગમિષ્યથ એટલે મધ્યમ પુરુષનું દ્વિવચન અને ગમિષ્યથ એટલે મધ્યમ પુરુષનું બહુવચન। પછી અન્ય પુરુષની વાત લઈએ તો ગમિષ્યતી અન્ય પુરુષ એકવચન ગમિષ્યતઃ એટલે અન્ય પુરુષ દ્વિવચન અને ગમિષ્યંતિ એટલે અન્ય પુરુષ આપણે શું થાય ગમિષ્યંતિ એટલે અન્ય પુરુષનું બહુવચન થાય। તો આવી રીતે સામાન્ય ભવિષ્યકાળના પરસ્મય પદના રૂપ પાકા કરવાના અને હવે આપણે જોવાના છે સામાન્ય ભવિષ્યકાળ આત્મને પદના રૂપ જેમાં આપણે રૂપ છે
प्रत्ययों जोईए तो शे शा वहे शा महे जेम वर्तमान कालना आत्मने पदना रूप था एज रूप छे ए आ वहे आ महे एनी आगळ श ज लागेलो छे बीजू काई फेरफार करेलो नथी शे शा वहे शा महे श से शथ शथे शद्वे अने शे थे छे अने शेते शेते शंते फरी एक वार शे शा वहे शा महे श से शथ शद्वे शते शेते शंते। तो जो हवे आना रूप केवी रीते बनीए तो आपणे अहींया शब्द जोईए प्रकाशिष्ये तो प्रकाशिष्ये एमां शनी जग्याए सनी जग्याए शनो उपयोग कर्यो छे तो परीक्षामां एवो प्रश्न पूछाय के प्रकाशिष्ये प्रकाशिष्यावहे प्रकाशिष्यामहे आमांथी सामान्य भविष्यकालनुं उत्तम पुरुषनुं बहुवचनों रूप शोधो तो तमारे प्रकाशिष्यामहे ए बहुवचनों रूप शोधीने कहेवू जोईए एना माटे शुं आवडवू जोईए शे शा वहे शा महे आ प्रत्ययो पाका करेला होवा जोईए। एवी रीते तमने एम पूछ्यू होय के प्रकाशिष्यसे तो मध्यम पुरुषनुं एकवचन रूप छे एवी रीते प्रकाशिष्येते एम पूछ्यू होय तो अन्य पुरुषनुं द्विवचनों रूप छे तो आवी रीते तमारे रूप पाका करवाना छे शे शा वहे शा महे श से शे शे थे शद्वे शते शेते शंते। जो बोर्डनी अंदर जे पूछायेला रूप छे अहींया बतायवा छे के पहेलुं रूप छे अहींया तमने आप्युं छे के पराजेष्यति ई क्यू रूप छे तो ती प्रत्यय छे ई वर्तमान कालनुं परस्मय पदनुं આપણે ત્રીજા એટલે સામાન્ય ભવિષ્યકાળનું ત્રીજા પુરુષનું એકવચન રૂપ છે 2015માં પૂછાયેલો સવાલ છે। એવી રીતે અહીંયા તમને પઠિષ્યામી ઈ ક્યુ રૂપ છે તો કે સામાન્ય ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ એકવચનનું રૂપ છે। એવી રીતે પૂજયિષ્યંતે ઈ કોનું રૂપ છે તો કે સામાન્ય ભવિષ્યકાળ આત્મને પદ ત્રીજો પુરુષ બહુવચનનું રૂપ છે। એવી રીતે ભવિષ્યત એ કોનું રૂપ છે સામાન્ય ભવિષ્યકાળ અન્ય પુરુષનું રૂપ છે। એવી રીતે પઠિષ્યામ એ સામાન્ય ભવિષ્યકાળ ઉત્તમ પુરુષ બહુવચનનું રૂપ છે। તમે ગભરાતા નહીં તમે ખાસ સામાન્ય રીતે પહેલાં કોષ્ટક પકા કરી લો એટલે ઓટોમેટિક તમને પ્રત્યય જોઈને ખ્યાલ આવશે કે આ રૂપ આનું છે। ત્યારબાદ કે ભવિષ્યકાલસ્ય કથ ઈષ્યતે તો ઈતે પ્રત્યય શેમાં લાગે છે તે ઈતે અંતે તો સામાન્ય ભવિષ્યકાળ સામાન્ય ભવિષ્યકાળનું ત્રીજા પુરુષનું એકવચનનું રૂપ છે બરાબર। તો આપણે એટલી વાત છે આજે આમાં રાખીએ છીએ। તમારે હોમવર્કની અંદર આ જે મેં તમને PDF આપી છે એમાંથી જુદા જુદા રૂપના શબ્દો લખી અને એ શબ્દોને તમારી જાતે પ્રત્યયોનો ઉપયોગ કરીને ઓળખવાના છે। એવા વિષયક પ્રત્યય તમે ઓળખજો તો ઓટોમેટિક તમને આ રૂપ પરિચય કરતાં આવડશે। હવે પછીનો લેક્ચર આવશે એમાં ભૂતકાળના આજ્ઞાર્થના અને વિદ્યાર્થના રૂપો વિશેની ચર્ચા આપણે કરીશું। નમસ્તે વિદ્યાર્થી મિત્રો।